સૌથી જૂની સાડીના ટુકડા કરવા અને સાડીના ટુકડા કરીને તેમાંથી બેસ્ટ વસ્તુ બનાવીએ પગ લૂછણ્યું। સૌ પહેલાં ટુકડા લઈને આવા સ્ટેન્ડમાં બાંધી દેવા। જેમ વિડીયો મુજબ ટુકડાને બંને સાઈડથી બાંધવા। જો સાડીનો છેડો લાંબો હોય તો એક સાઈડ ગાંઠ મારવી, નકર બંને બાજુ બાંધવી। પહેલાં એક સાઈડ બાંધીને પછી બીજી બાજુ પણ આ રીતે વિડીયો મુજબ બાંધી દેવા। જ્યારે બંને બાજુ બંધાઈ જાય પછી આપણે કરીએ ચાલુ લેગીસના ટુકડામાંથી ગૂંથવાનું કામ હવે ચાલુ કરીશું। હવે કરી શરૂઆત ગૂંથવાની। પહેલાં એક સાઈડથી રાઉન્ડ લેવો, જે છેડા સુધી પહોંચાડવો, અને પછી બીજો છેડો લેવો, તે પણ છેડા સુધી પહોંચાડવો, જે બંને બાજુ સાડીના ટુકડા ના દેખાય તેવી રીતે આંટી મારવી। જેમ વિડીયોમાં બતાવ્યું છે આંટી લેવાની એવું તે લેતું જવું અને સામા છેડા સુધી પહોંચાડવું। જો તમારે સામા છેડા સુધી ના પહોંચે એવું હોય ટૂંકો કટકો તો તેને તમે જોઈન્ટ કરી શકો છો। જ્યારે એક છેડો કમ્પ્લીટ થઈ જાય ત્યારે બીજો છેડો અંદરથી આંટી લેવી અને તમારી પાસે ટાંક હોય તેનો આગળથી ઉપયોગ કરવો, જેથી ઝડપથી એકબીજાની અંદર આંટી લઈ શકાય। છેડો વધેલાને ગાંઠ મારી દેવી, પછી ફરી કરીએ ચાલુ બીજો છેડો। જ્યાંથી પહેલો છેડો ચાલુ કર્યો છે ત્યાંથી જ બીજો છેડો ચાલુ કરવાનો રહેશે। જે વિડીયો મુજબ બીજો છેડો લઈને ફરીદાન તમારે ગૂંથવાનું, જેમ પહેલાંમાં જ કર્યું એવું તે કરતું રહેવું। આ મુજબ બધાય છેડાનો ઉપયોગ કરીને છેલ્લે સુધી પહોંચાડવું। પછી પહોંચાડ્યા પછી જે મારેલી છેલ્લે ગાંઠ તેને સિલાઈ કામ કરી દેવું। આ રીતે બની શકે છે આપણું આસન। જો તમે આ વિડીયો પૂરો જોવા માંગતા હોય નેક્સ્ટ પાર્ટ, તો કોમેન્ટ કરો તો નેક્સ્ટ પાર્ટ પણ તમને મળી રહેશે। અને જ્યારે તમારું આ કામ પૂરું થાય ત્યારબાદ નેક્સ્ટ પાર્ટમાં તમને બાકીનું જોવા મળશે।